જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનો હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. જુઓ જરા, કલ્પના કરો કે કોઈ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમની પૂજા કરી રહ્યું હોય અને અચાનક એ સમજાય કે એ પ્રભુ પોતે જ બ્રહ્માંડના સૌથી મોટા ભક્ત બનીને પોતાની જ સેવા કરી રહ્યા છે. ઓહો, આ તો બહુ જ અદ્ભુત વિચાર છે. હા ને? એટલે સાંભળવામાં આ એક ખૂબ જ મોટો વિરોધાભાસ લાગે. કારણ કે દુનિયાના મોટાભાગના ધર્મોમાં ભગવાન અને ભક્ત વચ્ચે એક બહુ જ સ્પષ્ટ અને ન ઓળંગી શકાય એવી ભેદરેખા હોય છે. હા, બિલકુલ. એક અંતર હોય છે. બરાબર. પરંતુ આપણા પુષ્ટિમાર્ગમાં આવું નથી. આપ સૌ વૈષ્ણવો જ્યારે પણ કોઈ પુષ્ટિમાર્ગીય હવેલીમાં દર્શન કરવા પધારો છો ત્યારે એક વસ્તુ અચૂક નોંધી હશે. નિજ હવેલીમાં આપણા શ્રીનાથજીના સ્વરૂપની બરાબર સમીપ એક નાની ગિરિરાજ શિલા અચૂક બિરાજમાન હોય છે. હા, બિલકુલ હોય જ છે. તો આજના આ સત્સંગમાં આપણે એ જ વિરોધાભાસ અને એ જ ગહન રહસ્યમાં ઊંડા ઉતરવાનું છે. નિજ હવેલીમાં ગિરિરાજજી શા માટે બિરાજે છે અને ત્યાં તેમનો આશ્રયભાવ શું છે? આ એક નાનકડી શિલા પાછળ પુષ્ટિમાર્ગની કઈ મહાન ફિલોસોફી છુપાયેલી છે તે આજે આપણે વિસ્તારથી સમજીશું. બરાબર છે. અને આ ખરેખર એક એવો વિષય છે જે માત્ર જાણવા પૂરતો મર્યાદિત નથી, પણ પૂરેપૂરો અનુભવવા જેવો છે. એકદમ સાચી વાત. નિજ હવેલીની અંદર જાળીજી પાસે ગિરિરાજ શિલાનું બિરાજમાન હોવું એ કોઈ સામાન્ય વ્યવસ્થા નથી. અને તમે જે વિરોધાભાસની વાત કરીને એ જ પુષ્ટિમાર્ગનું સૌથી મોટું આકર્ષણ છે. એટલે કઈ રીતે જરા સમજાવશો? હા, જુઓ, આ સમજવા માટે આપણે સૌથી પહેલા એ વિચારવું પડે કે ગિરિરાજજી વાસ્તવમાં છે શું. સામાન્ય દ્રષ્ટિએ જોઈએ તો એ એક પર્વત છે, ગોવર્ધન પર્વત. પરંતુ પુષ્ટિમાર્ગીય દૃષ્ટિકોણથી જોઈએ તો ગિરિરાજજીના બે અત્યંત વિરોધાભાસી છતાં એકબીજામાં ભળેલા સ્વરૂપો છે. અચ્છા, બે સ્વરૂપો. હા, એક છે ભગવત સ્વરૂપ અને બીજું છે ભગવદીય સ્વરૂપ. જરા ઉભા રહો. આ સમજવામાં થોડી અડચણ આવી રહી છે. ભગવત એટલે કે સ્વયં ભગવાન. હા. અને ભગવદીય એટલે ભગવાનનો ભક્ત. બરાબર ને? એકદમ બરાબર. તો કોઈ એક જ સ્વરૂપ, એક જ સમયે પૂજ્ય અને પૂજારી બંને કેવી રીતે હોઈ શકે? આ તો એવું થયું કે કોઈ મહાન રાજા પોતાના જ મહેલનો સૌથી નિષ્ઠાવાન સેવક બની જાય અને પોતાનું જ આંગણું વાળતો હોય. આવું ક્યાંય જોવા મળે ખરું? અરે બરાબર. એ જ તો પ્રભુની અલૌકિક લીલા છે. અચ્છા. ચાલો, આને આપણે લીલા અને આધ્યાત્મિક રીતે સમજીએ. ગોવર્ધન લીલાને યાદ કરો. ઇન્દ્રનો ગર્વ ઉતારવા માટે જ્યારે પ્રભુએ ગોપ-ગોપીઓને ગોવર્ધનની પૂજા કરવાનું કહ્યું ત્યારે તેઓ માત્ર ત્યાં ઊભા નહોતા રહ્યા. હા, તેમણે પૂજા કરાવી હતી. બિલકુલ. અને વર્ણન છે કે પ્રભુએ પોતે એક વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને પર્વત પર પ્રગટ થઈને પોતાના જ શ્રીમુખેથી ઉદ્ઘોષ કર્યો, અહમ શૈલોસ્મી. અહમ શૈલોસ્મી એટલે કે હું જ પર્વત છું. હા, હું જ પર્વત છું. અને ત્યારબાદ પ્રભુએ પોતાના જ શ્રી હસ્તે 56 ભોગ આરોગ્યા. આ થઈ ભગવત સ્વરૂપની સાબિતી. એટલે કે ગિરિરાજજીએ બીજું કોઈ નહીં પણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણ પોતે જ છે. ઓહો! એનો અર્થ એ કે જાણે આપણે શિલા જોઈએ છીએ ત્યારે આપણે સીધા જ શ્રીકૃષ્ણને જોઈ રહ્યા છે. જી બિલકુલ. પણ તો પછી આ ભગવદીય સ્વરૂપ ક્યાંથી આવ્યું? મારું કહેવાનો અર્થ છે કે જો તેઓ ભગવાન છે તો પછી તેઓ સેવા કોની કરે છે? હા, અહીં જ આપણા માર્ગની મધુરતા છે. જ્યારે પરબ્રહ્મ એકલા હતા અને તેમને લીલા કરવાનો વિચાર આવ્યો એટલે તેમણે પોતાનામાંથી જ અનેક સ્વરૂપો પ્રગટ કર્યા. ગિરિરાજજી એ પ્રભુનું એવું વિસ્તરણ છે જેમને હરિદાસવર્ય કહ્યા છે. હરિદાસવર્ય એટલે હરિના દાસોના સૌથી જ શ્રેષ્ઠ. બરાબર. ગિરિરાજજીનું પર્વત સ્વરૂપ જુઓ. તેમની પાસે સુંદર કંદરાઓ છે, શુદ્ધ જળના ઝરણાઓ છે અને ગાયો માટે મધુર ઘાસ છે. જ્યારે ઠાકોરજી ગાયો ચરાવવા પધારે ત્યારે આ જ ગિરિરાજજી પોતાની કંદરાઓમાં પ્રભુને શીતળતા આપે છે. અરે વાહ! એટલે પ્રભુની સેવા માટે બધી જ સામગ્રી ત્યાં હાજર છે. હા, એટલે કે તેઓ પ્રભુની અનવરત સેવા કરે છે. રાજા માત્ર રાજા બનીને રહે તો એને સેવાનો આનંદ ક્યારેય ન મળે. સેવાનો આનંદ લેવા માટે ઠાકોરજીએ પોતે જ પોતાનો સર્વશ્રેષ્ઠ ભક્ત બનવું પડ્યું. આ ખરેખર એક બહુ જ ઊંડી ફિલોસોફી છે. એટલે કે ભગવાન આપણને એ શીખવી રહ્યા છે કે ભક્તિના માર્ગમાં કોઈ ઊંચું કે નીચું નથી. જો સ્વયં નારાયણ પોતાના ભક્ત બનીને સેવા કરી શકતા હોય તો સામાન્ય જીવે તો સેવામાં પોતાનો અહંકાર ઓગાળી જ દેવો જોઈએ. બિલકુલ સાચી વાત. જીવનો અહંકાર ઓગળવો જ જોઈએ. પણ હવે મને એક બીજો પ્રશ્ન થાય છે. ગિરિરાજજીનું આટલું વિશાળ સ્વરૂપ છે, આખું ગોવર્ધન પર્વત,
તો પછી નિજ હવેલીમાં આપણા વહાલા શ્રીનાથજીની સાથે એક નાનકડી શિલા રૂપે આટલો સીધો સંબંધ કેવી રીતે સ્થપાયો? આ બંને વચ્ચેનું ઐતિહાસિક જોડાણ શું છે? જુઓ, આ જોડાણ કોઈ સામાન્ય જોડાણ નથી. તે સીધું પ્રાગટ્ય લીલા સાથે જોડાયેલું છે. અચ્છા, પ્રાગટ્ય લીલા? હા, સંવત 1549નો એ સમય યાદ કરો. ગિરિરાજજી ઉપર જતીપુરા પાસે એક અલૌકિક ઘટના બની હતી. ગિરિરાજજીના પર્વતમાંથી શ્રીનાથજીની ઉર્ધ્વભુજાનું એટલે કે તેમના ઊંચા હાથનું સૌથી પહેલું પ્રાગટ્ય થયું હતું. ઓહો, એટલે કે શ્રીનાથજીનું પ્રાગટ્ય સીધું પર્વતમાંથી જ થયું હતું? હા, આ પ્રાગટ્ય કોઈ આકાશવાથી નહોતું થયું, પણ સ્વયં ગિરિરાજજીના હૃદયમાંથી થયું હતું. આથી જ પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતોમાં ગિરિરાજજીને શ્રીનાથજીનું શ્રી અંગ માનવામાં આવે છે. શ્રી અંગ એટલે તેમના સ્વરૂપનો જ એક ભાગ? બરાબર. વિશેષ રૂપે તેમને પ્રભુના ચરણારવિંદ સમાન માનવામાં આવે છે. અરે વાહ! જો શ્રીનાથજીનું પ્રાગટ્ય જ ગિરિરાજજીમાંથી થયું છે અને ગિરિરાજજી એ પ્રભુના ચરણારવિંદ છે, તો આનો અર્થ તો એ થયો ને કે નિજ હવેલીમાં જ્યારે કોઈ વૈષ્ણવ ગિરિરાજજીના દર્શન કરે છે ત્યારે તે માત્ર કોઈ એક પથ્થર કે પ્રતીકના દર્શન નથી કરતો. બિલકુલ નહીં. તે સાક્ષાત દર્શન છે. એટલે શું એવું કહી શકાય કે એ સમયે તે વૈષ્ણવ સીધા જ શ્રીનાથજીના ચરણારવિંદમાં પોતાનો આશ્રય શોધી રહ્યો છે? કારણ કે આપણા માર્ગમાં આશ્રયનો ભાવ તો સર્વોપરી છે ને? 16 આની સાચી વાત તમે પકડી છે. પુષ્ટિમાર્ગ આશ્રય વિના બિલકુલ અધૂરો છે. આપણે હંમેશા અષ્ટાક્ષર મંત્રનો જાપ કરીએ છીએ અને દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો ગાઈએ છીએ. હા, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો. પણ એ ચરણ ક્યાં છે? એ ચરણ એ જ ગિરિરાજ શિલા છે જે નિજ હવેલીમાં બિરાજે છે. જ્યારે કોઈ વૈષ્ણવ અદ્ભુત ભાવથી એ શિલા સમક્ષ મસ્તક ઝુકાવે છે ત્યારે એ કોઈ નિર્જીવ વસ્તુ સામે નથી ઝૂકતો. બરાબર. તે પ્રભુના એ ચરણોની શરણાગતિ સ્વીકારે છે જે ચરણોએ આખા ગોવર્ધનને ધારણ કર્યો હતો અને જે ચરણોમાંથી પ્રભુ સ્વયં પ્રગટ થયા હતા. આ શિલા એ જીવ માટે ભગવાનની કૃપાનું સાક્ષાત અને સ્પર્શી શકાય એવું સ્વરૂપ છે. આટલું સ્પષ્ટ થયા પછી ખરેખર સમજાય છે કે ગિરિરાજજીનું મહત્વ કેટલું બધું છે. પરંતુ હજુ મારા મનમાં એક દલીલ ઊભી થાય છે. હા, પૂછો ને. જો તેઓ પર્વત જ છે અને પ્રભુના ચરણ છે, તો તેમને હવેલીની બહાર કે ચોકમાં કોઈ મોટું સ્થાન આપીને કેમ નથી પધરાવતા? તેમને બિલકુલ અંદર નિજ હવેલીમાં જ્યાં આપણા ઠાકોરજી બિરાજે છે ત્યાં બિલકુલ સમીપ શા માટે પધરાવવામાં આવે છે? એટલે આ બહુ જ વ્યાજબી દલીલ છે. પણ અહીં આપણે હવેલીના મૂળ સ્વરૂપને સમજવું પડશે. હવેલીનું મૂળ સ્વરૂપ? હા, આપણે હવેલીને માત્ર એક ઈંટોથી બનેલું મંદિર નથી માનતા. પુષ્ટિમાર્ગમાં હવેલી એ સાક્ષાત નંદાલય છે, નંદબાબાનું ઘર છે. સાચી વાત છે. નંદાલય. ત્યાં માત્ર પૂજા નથી થતી, ત્યાં વ્રજની લીલાઓ જીવંત થાય છે. હવે તમે જ વિચાર કરો, વ્રજની કોઈ પણ લીલા ગિરિરાજજી વિના શક્ય છે ખરી? ના, બિલકુલ નહીં. ગિરિરાજજી વિના વ્રજની કલ્પના જ અધૂરી છે. બસ, જો ગિરિરાજજી ન હોય તો વ્રજની અનુભૂતિ અધૂરી રહી જાય. નિજ હવેલીમાં ગિરિરાજજી બિરાજે છે તેનું સૌથી મોટું કારણ છે ત્યાં વ્રજભાવ જીવંત રાખવો. અચ્છા, એટલે વ્રજભાવના પ્રાગટ્ય માટે. હા, ઠાકોરજી જ્યારે નિજ હવેલીમાં બિરાજમાન હોય અને તેમની દ્રષ્ટિ પોતાની સમીપ રહેલા ગિરિરાજજી પર પડે ત્યારે પ્રભુને પોતાનું વ્રજ યાદ આવે છે. વાહ! પ્રભુને પોતાની ગાયો યાદ આવે, ગોપ સખાઓ સાથે રમેલી લીલાઓ યાદ આવે. બિલકુલ. નંદાલયની અંદર જ વ્રજનું નિર્માણ કરવા માટે ગિરિરાજજીની ઉપસ્થિતિ અનિવાર્ય છે. અને આનાથી પણ એક આગળની વાત કરું. જી કહો. જે વૈષ્ણવો રોજ વ્રજમાં જઈને દર્શન નથી કરી શકતા તેમનું શું? હા, દરેક વૈષ્ણવ માટે રોજ વ્રજ જવું તો ભૌતિક રીતે શક્ય જ નથી. ગિરિરાજજી પધરાવી શકે છે. આનાથી થાય છે એવું કે વૈષ્ણવે વ્રજ સુધી જવાની જરૂર નથી પડતી. સાક્ષાત વ્રજ પોતે જ વૈષ્ણવના ઘરમાં પધારે છે. અરે વાહ! આ તો પેલા ઉદાહરણ જેવું જ થયું ને. ધારો કે કોઈ વ્યક્તિ પોતાના માદરે વતનથી હજારો કિલોમીટર દૂર કોઈ બીજા દેશમાં રહેતો હોય. તે આખું ગામ તો પોતાની સાથે લઈ જઈ શકે નહીં. પરંતુ જો તે પોતાના વતનની માટીનો એક નાનકડો કળશ પોતાના ઘરમાં ખૂબ જતનથી સાચવીને રાખે, બરાબર છે, તો એ માટીને જોઈને જ તેને આખું ગામ, પોતાનું ઘર, શેરીઓ બધું જ યાદ આવી જાય.
એક નાનકડી માટી માત્ર પ્રતીક નથી રહેતી, પણ એના માટે એનું આખું અસ્તિત્વ બની જાય છે. શું ગિરિરાજજી પણ હવેલી માટે આવું જ કંઈક કામ કરે છે? હા, આ એકદમ સચોટ અને હૃદયસ્પર્શી ઉદાહરણ આપ્યું તમે. ગિરિરાજ શિલા એ હવેલી માટે માત્ર એક પ્રતીક નથી, પણ એ એક ઉત્પ્રેરક છે, જે હવેલીની 4 દિવાલોની અંદર સંપૂર્ણ ગોવર્ધન લીલાને સતત જીવંત રાખે છે. વાહ, ખૂબ સુંદર વાત. તે શિલા દ્વારા જ નંદાલયમાં ગોકુલ અને વૃંદાવનની હવાની અનુભૂતિ થાય છે. હવે જુઓ, જો આપણે આ શિલાની વાત કરી રહ્યા છીએ, તો ક્યારે એવો વિચાર આવ્યો છે કેવો વિચાર? કે દુનિયાના તમામ ધર્મોમાં પથ્થરોને કોતરીને સુંદર મૂર્તિઓ બનાવવામાં આવે છે, તો પુષ્ટિ માર્ગમાં આપણે ગિરિરાજજીને માત્ર એક પ્રાકૃતિક શિલા સ્વરૂપે જ શા માટે રાખીએ છીએ? શા માટે તેમને કોઈ સુંદર આકાર કે મૂર્તિનું સ્વરૂપ નથી આપતા? હા, આ એક બહુ જ મોટો તફાવત છે, જે મેં પણ નોંધ્યો છે. દુનિયા કળા અને સૌંદર્યની પાછળ ભાગે છે. મંદિરોમાં દેવી દેવતાઓની અત્યંત સુંદર અને ઝીણવટભરી કોતરણીવાળી મૂર્તિઓ હોય છે. બરાબર. પણ જ્યારે નિજ હવેલીમાં ગિરિરાજજીના દર્શન થાય, ત્યારે એ એકદમ સાદી, સ્નિગ્ધ અને ગોળ શિલા જ હોય છે. આની પાછળ કયો સિદ્ધાંત કામ કરી રહ્યો છે? જુઓ, આ સિદ્ધાંત પુષ્ટિ માર્ગને દુનિયાના અન્ય તમામ માર્ગોથી બિલકુલ અલગ તારવે છે. આ સિદ્ધાંત છે વાત્સલ્ય ભાવનો અને પ્રભુના શ્રી અંગના રક્ષણનો. શ્રી અંગનું રક્ષણ? હા, આપણે અગાઉ વાત કરી તેમ ગિરિરાજજી એ કોઈ સામાન્ય પથ્થર નથી. તેઓ શ્રીનાથજીનું શ્રી અંગ છે, એટલે કે પ્રભુનું સાક્ષાત સ્વરૂપ છે. હવે વિચારો, જો કોઈ પ્રાકૃતિક શિલાને સુંદર મૂર્તિ બનાવવા માટે તેના પર હથોડી કે છીણી ચલાવવામાં આવે તો શું થાય? અરે, તો એ શિલા તૂટે, તેના પર ઘા વાગે. હા, ઓહો, એટલે કે પ્રભુના શ્રી અંગ પર ઘા વાગે. બરાબર પકડ્યું તમે. હથોડીના એ પ્રહારોથી પ્રભુના શ્રી અંગને શ્રમ પહોંચે. શ્રમ એટલે કે પીડા, થાક અને કષ્ટ. અરે રે. પુષ્ટિ માર્ગમાં આપણે ઠાકોરજીને એક સુકોમળ બાળકના રૂપમાં લાડ લડાવીએ છીએ. શું કોઈ માતા પોતાના બાળકના શરીર પર કોઈ ઘસરકો પણ પડવા દે? ક્યારેય નહીં, સહેજ પણ નહીં. એટલે જ આપણી આંખોને ગમે તેવી સુંદર મૂર્તિ બનાવવાના સ્વાર્થમાં આપણે પ્રભુને પીડા કે શ્રમ પહોંચાડવા બિલકુલ તૈયાર નથી. અરે વાહ. આપણો માર્ગ બાહ્ય સુંદરતાનો નથી, આંતરિક ભાવનો છે. આપણે શિલાને તેના મૂળ પ્રાકૃતિક સ્વરૂપે જ સ્વીકારીએ છીએ, કારણ કે એ જ સ્વરૂપમાં પ્રભુને સૌથી વધુ સુખ અને શાંતિ છે. આ સાંભળીને ખરેખર રૂમાડા ઊભા થઈ જાય છે. દુનિયા ભલે બાહ્ય આકર્ષણમાં માનતી હોય, પણ પુષ્ટિ માર્ગમાં ભગવાન પ્રત્યેનો આટલો નાજુક અને શુદ્ધ પ્રેમ છે. હા, બિલકુલ. પ્રભુની સગવડ અને તેમના સુખ માટે મનુષ્ય પોતાની કળા કે ઈચ્છાનું બલિદાન આપી દે છે. આ વાત્સલ્યની પરાકાષ્ઠા છે. પ્રભુને સહેજ પણ શ્રમ ન પહોંચે, એ વિચાર જ કેટલો મહાન છે. બિલકુલ. અને આ શુદ્ધતા માત્ર તેમના આકાર સુધી જ સીમિત નથી. તેમના ઘરમાં પધરાવા સુધીના નિયમો પણ એટલા જ કડક અને ભાવપૂર્ણ છે. એટલે કેવી રીતે? જુઓ, એવું નથી કે કોઈ ભક્તને શ્રદ્ધા જાગી એટલે બજારમાં જઈને કોઈ પણ સુંદર શિલા ખરીદી લાવી અને પૂજા શરૂ કરી દીધી. હા, બજારમાંથી તો ન જ લાવી શકાય. ના, ગિરિરાજજી ક્યારે બજારમાંથી ખરીદી શકાતા નથી. તે કોઈ વસ્તુ નથી. જો ઘરે પધરાવવા હોય તો વ્રજમાંથી ગિરિરાજજીની તળેટીમાંથી જ શિલા પ્રાપ્ત કરવી પડે છે. અને શું કોઈ પણ વ્યક્તિ સીધી જ જઈને શિલા ઉઠાવી શકે ખરો? બિલકુલ નહીં. આ પ્રક્રિયા માટે ગુરુદેવની આજ્ઞા અને માર્ગદર્શન અત્યંત આવશ્યક છે. અચ્છા, એટલે આજ્ઞા લેવી પડે. હા, શિલા પ્રાપ્ત કર્યા પછી તેને સીધી હવેલી કે ઘરમાં સેવામાં લઈ શકાતી નથી. ગુરુદેવ દ્વારા તે શિલાને પંચામૃતથી પુષ્ટ કરાવવામાં આવે છે, એટલે કે તેને સિદ્ધ કરવામાં આવે છે. ઓહો, સિદ્ધ કરવામાં આવે છે? સિદ્ધ કરવાની આ પ્રક્રિયા જ એ પ્રાકૃતિક શિલામાં સાક્ષાત ભગવત સ્વરૂપનો પ્રાણ અને ભાવ પ્રગટ કરે છે. ગુરુની કૃપા અને મોહર વિના એ શિલામાં પુષ્ટિમાર્ગીય સેવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી. આનો સીધો અર્થ એ થયો કે ભક્તિના માર્ગમાં મનમાની નથી ચાલતી. ગુરુદેવ જે શિલાને સિદ્ધ કરી આપે, તેમાં જ પ્રભુની સાક્ષાત ઉપસ્થિતિનો સ્વીકાર થાય છે. બિલકુલ સાચી વાત. સારું, હવે ધારો કે શિલા સિદ્ધ થઈ ગઈ અને નિજ હવેલીમાં બિરાજમાન થઈ ગઈ. તો નિજ હવેલીમાં જ્યાં જગ્યા મર્યાદિત છે, ત્યાં તેમની સેવાનો પ્રકાર કેવો હોય છે? આ બહુ સારો પ્રશ્ન છે. હા, કારણ કે આપણે જાણીએ છીએ કે ગિરિરાજજીની પૂજા માટે વ્રજમાં તો મોટી પરિક્રમા થાય છે, દૂધ ચડે છે, પણ હવેલીમાં આ સેવા પ્રણાલી કેવી રીતે જળવાઈ રહે છે? હવેલીની સેવા પ્રણાલી અત્યંત સૂક્ષ્મ અને વ્રજના પ્રાકૃતિક વાતાવરણ સાથે અતૂટ રીતે જોડાયેલી છે.
વ્રજની લીલાઓ સમજવી હોય તો બે મુખ્ય સ્વરૂપોને સમજવા જ પડે. કયા બે સ્વરૂપો? શ્રી યમુના મહારાણીજી અને ગિરિરાજજી. અચ્છા. શ્રી યમુનાજી એ પ્રભુ પ્રત્યેનો પ્રવાહી પ્રેમ છે, જળ સ્વરૂપ પ્રેમ છે. અને ગિરિરાજજી એ પ્રભુનો નક્કર આશ્રય છે, શિલા સ્વરૂપ આશ્રય. આ બંને એકબીજાના પૂરક છે અને શ્રીકૃષ્ણની લીલાના મુખ્ય આધાર છે. એટલે ગિરિરાજજીની કોઈ પણ સેવા યમુનાજી વિના અધૂરી ગણાય એમ ને? 100% અધૂરી. પુષ્ટિમાર્ગીય પ્રણાલી અનુસાર ગિરિરાજજીને માત્ર અને માત્ર યમુનાજીના જળથી જ સ્નાન કરાવવામાં આવે છે. હા, જળ તો યમુનાજીનું જ જોઈએ. બિલકુલ. તેમની સમીપ જે ઝારીજી ભરાય છે તે યમુના જળથી જ ભરાય છે અને એ જ જળ સાથે તેમને ભોગ અને તુલસી દલ અર્પણ થાય છે. વ્રજમાં જેમ ગિરિરાજજી યમુનાજીના કિનારે બિરાજે છે તે જ ભાવ હવેલીમાં ઝારીજી અને શિલા સ્વરૂપે સાકાર થાય છે. આ સાંભળીને તો હવેલીનું આખું દ્રશ્ય આંખો સામે તરવરી ઉઠે છે, પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. જી જણાવો. જો વ્રજમાં તો વૈષ્ણવો ખુલ્લા પગે ગિરિરાજજીની 21 કિલોમીટર લાંબી પરિક્રમા કરે છે. હા, કરે જ છે. પણ જ્યારે ગિરિરાજજી નિજ હવેલીમાં બિલકુલ અંદર જાળીજીની પાછળ બિરાજતા હોય ત્યારે વૈષ્ણવો ત્યાં જ જઈને તેમની આસપાસ ભૌતિક રીતે ફરી શકતા નથી. બરાબર છે. તો પછી એક વૈષ્ણવને ગોવર્ધનની પરિક્રમાનું ફળ કેવી રીતે પ્રાપ્ત થાય? શું શારીરિક પરિક્રમા વિના ભક્તિ અધૂરી નથી રહી જતી? બહુ જ સુંદર પ્રશ્ન પૂછ્યો તમે. આ પ્રશ્નનો જવાબ જ પુષ્ટિમાર્ગનો સૌથી મોટો સિદ્ધાંત છે. કેવી રીતે? દુનિયાના અન્ય માર્ગોમાં શારીરિક શ્રમ અને બાહ્ય ક્રિયાઓનું ખૂબ મહત્વ છે. લોકો માને છે કે ચાલીશું, કષ્ટ વેઠીશું તો જ ભગવાન પ્રસન્ન થશે. હા, સામાન્ય માન્યતા તો એવી જ છે. પરંતુ પુષ્ટિમાર્ગમાં મહત્વ શારીરિક ક્રિયાઓનું કે કોઈ યાંત્રિક વિધિઓનું નથી. અહીં સર્વોપરી છે માત્ર અને માત્ર ભાવ. અહીં ભક્તિનો આધાર નિષ્કામતા પર છે. એટલે કે કોઈ સ્વાર્થ વિનાની ભક્તિ. બિલકુલ. જ્યારે કોઈ વૈષ્ણવ હવેલીમાં દર્શન કરવા પધારે છે ત્યારે ભૌતિક રીતે પરિક્રમા ન કરી શકે તો કોઈ વાંધો નહીં. પોતાની જગ્યાએ ઊભા રહીને જ તે માત્ર પોતાના સ્થાને ગોળ ફરી લે છે. અચ્છા. અથવા તો અન્ય સૌથી સુંદર બાબત છે તે ત્યાં ઊભા રહીને માત્ર આંખો બંધ કરે છે અને અત્યંત નિષ્કામ ભાવથી માનસી પરિક્રમા કરે છે. માનસી પરિક્રમા એટલે કે મનથી પરિક્રમા? હા, માનસી પરિક્રમા. પણ શું કોઈ પણ શારીરિક કષ્ટ લીધા વિના માત્ર મનથી વિચારી લેવાથી પરિક્રમાનું ફળ મળી શકે ખરું? શું ભગવાન આટલી સરળતાથી માની જાય છે? સરળતાથી નહીં, પણ શુદ્ધતાથી માની જાય છે. અચ્છા, શુદ્ધતાથી. હા, શારીરિક ક્રિયામાં અહંકાર આવી શકે છે કે મેં આટલા કિલોમીટર ચાલ્યા, મેં આટલું કષ્ટ લીધું. પણ જ્યારે કોઈ વૈષ્ણવ આંખો બંધ કરીને ભાવ કરે છે કે હું ગિરિરાજજીની પવિત્ર તળેટીમાં ચાલી રહ્યો છું, યમુનાજીનો મધુર કિનારો છે અને સ્વયં શ્રીનાથજી મારો હાથ પકડીને મારી સાથે ચાલી રહ્યા છે. વાહ, કેવો અદ્ભુત ભાવ છે! ત્યારે એમાં કોઈ અહંકાર નથી હોતો. તેમાં માત્ર શુદ્ધ નિષ્કામ ભાવ હોય છે. પ્રભુ આ શારીરિક ચાલવાથી નથી રીઝતા. પ્રભુ એ નિષ્કામ ભાવથી રીઝે છે. સાચી વાત. અને આ માનસી પરિક્રમા એ ભૌતિક પરિક્રમા કરતાં પણ અધિક ફળદાયી બની જાય છે. કારણ કે તેમાં માત્ર પ્રભુને પ્રસન્ન કરવાનો ઉદ્દેશ્ય છે, બીજું કંઈ જ નહીં. આ વાત ખરેખર વિચાર માંગી લે તેવી છે. આ તો ધર્મ અને ભક્તિની વ્યાખ્યાન જ બદલી નાખે છે. હા, બિલકુલ. આપણે હંમેશા ભક્તિને કોઈ એક સોદા તરીકે જોતા હોઈએ છીએ કે હું આટલું કરીશ તો પ્રભુ મને આટલું આપશે. પણ માનસી પરિક્રમા એ શુદ્ધ પ્રેમનું ઉદાહરણ છે. એકદમ સાચું. આંખો બંધ કરીને મનમાં ને મનમાં ગિરિરાજજીના સ્વરૂપનું સ્મરણ કરવાથી પણ પ્રભુ એટલા જ રાજી થાય છે. આ ખરેખર નિષ્કામ ભક્તિની ચરમસીમા છે. બિલકુલ. અને આ જ કારણ છે કે પુષ્ટિમાર્ગને કૃપાનો માર્ગ કયો છે. અહીં સાધનની નહીં, પણ સમર્પણની જરૂર છે. નિજ હવેલીમાં બિરાજતી એ નાનકડી શિલા વાસ્તવમાં આખા વ્રજમંડળ, આખી ગોવર્ધન લીલા અને પ્રભુના અનંત વાત્સલ્યનો એક સમુદ્ર છે. અરે વાહ! જેને માત્ર ભાવની દૃષ્ટિથી જ પામી શકાય છે. અદ્ભુત. આજના આ અત્યંત સુંદર અને ભાવસભર સત્સંગને અંત તરફ લઈ જતા આ ચર્ચાના આધારે દરેક વૈષ્ણવ માટે હું એક વિચાર મૂકીને જઈ રહ્યો છું. જી ચોક્કસ. હવે પછી જ્યારે પણ આપ કોઈ પુષ્ટિમાર્ગીય હવેલીમાં પધારો અને નિજ હવેલીમાં પ્રભુના દર્શન કરો ત્યારે ગિરિરાજજીને માત્ર એક પથ્થર કે પ્રતીક તરીકે ન જોતા ક્યાં રહી નહીં, ત્યાં ઊભા રહીને એક ક્ષણ માટે આંખો બંધ કરજો અને એ સાક્ષાત ગોવર્ધન લીલાને નિહાળવાનો પ્રયાસ કરજો. એ વિચારજો
કે જે ઊંચા હાથ વડે પ્રભુએ ગોવર્ધન પર્વત ધારણ કર્યો હતો અને જે હાથનું પ્રાગટ્ય ગિરિરાજજીમાંથી જ થયું હતું, હા, શ્રીઅંગ. પ્રભુની એ જ ઉર્ધ્વભુજા આજે પણ એ શિલા પર આપણા સૌના આશ્રય અને રક્ષણ માટે વિસ્તરેલી છે. તેઓ જાણે આપણને બોલાવી રહ્યા છે કે આવો મારા ચરણોમાં તમારો સર્વ અહંકાર છોડીને આશ્રય લો. આ નિષ્કામ ભાવ સાથે, આ શરણાગતિની ગહન અનુભૂતિ સાથે જ્યારે દર્શન થશે ત્યારે નિજ હવેલીના દર્શનનો એ અલૌકિક આનંદ 1000 ગણો વધી જશે. એકદમ સાચી વાત. ખૂબ સુંદર ભાવ. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. હા, ચોક્કસથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.